હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ રસોઈ કી રાની ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કોબીજનું શાક, એ પણ સ્વાદિષ્ટ। તો ચાલો સામગ્રી જોઈ લઈએ કોબીજના શાકની। તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ કોબીજનું શાક। એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દઈએ। 2 થી 3 પડી જેટલું તેલ મૂકીશું। તો તેલ આવી ગયું છે। હવે તેમાં રાઈ ઉમેરી લઈએ ને રાઈને સાતડી લઈએ। ચપટી હિંગ ઉમેરીશું। અડધી ચમચી હળદર ઉમેરી લઈશું। સમારેલી કોબીજને ઉમેરી અને મિક્સ કરી લઈશું। બરાબર મિક્સ કરી લેવાનું છે। આવી અવનવી રેસીપી જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે। હવે તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું। ધાણા જીરું ઉમેરી લઈશું। ગરમ મસાલો ઉમેરી લઈશું। મરી પાવડર ઉમેરી લઈએ। બરાબર મિક્સ કરી લઈશું મસાલાને। એક નંગ ટામેટું કટિંગ કરીને ઉમેરી લીધું છે મેં। આ રીતે મિક્સ કરી લઈશું। લાલ મરચું પાવડર ઉમેરી લઈએ 1.5 ચમચી જેટલું। બરાબર મિક્સ કરી લઈશું। તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે। હવે ધાણા ઉમેરી લઈએ અને મિક્સ કરી લઈશું। તો જોઈ શકો છો કેટલું સ્વાદિષ્ટ કોબીજનું શાક બન્યું છે। તો શાકને સર્વ કરી લઈએ આપણે। આ રીતે આ રેસીપી તમે પણ બનાવો અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી। જો તમને મારો વિડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। આજે બસ આટલું જ। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।